Hello dear students, first of all very beautiful morning to all of you. Welcome back in standard second, subject Gujarati. So students, open your Gujarati word book. Last में हमने अपनी गुजराती टेक्स्ट बुक में जो हमारी गुजराती की किताब है उसमें हमने लास्ट में एक स्टोरी लर्न की थी, ठीक है? जंगल में आग जेनु नाम हतू, जंगल में आग अने टाइटल हतू चकली नी चांच में जमजी. અને આપણે એક સ્ટોરી જોઈતી નાની સરસ મજાની કે જેમાં ઘોડ હોય છે, એક નાનકડું ગામ હોય છે, નગર હોય છે, જેમાં બધા પ્રાણી અને પક્ષીઓ સાથે મળી મળીને રહેતા હોય છે. એમાં એક દિવસ એવું હોય છે કે ઘોડના ઘરમાં આગ લાગી જાય છે. બધા પ્રાણીઓ પોતપોતાના ઘરેથી અલગ અલગ વાસણો લઈ અને તળાવ તરફ જાય છે, નદી કિનારે તરફ જાય છે, એમાં પાણી ભરી લાવે છે અને ઘોડના ઘરમાં છાંટે છે, જેથી આગ છે એ ઓળવાઈ જાય, બુજાઈ જાય. પ્રશ્ન છે
अरे जो कुकर तेरी समारे तेरी सामे तुम्हारे कुकर ना ऑप्शन सामे तुम्हारे राइट क्लिक करवानो प्रेस ओके आई होप तुम्हें आ लकी मी तो हसते नॉन इंग्लिश करू छु बराबर थी बात छु ओके नंबर 6 माथा पर बाल्टी मुकी पानी भरवा कौन गई Okay, let's see. Gendai Bhuvana Dharma Aag Lagi.
લાગેલી જોઈ સુગંધાય કોના ક્રમમાં આગ લાગેલી જોઈ હતી પહેલો ઓપ્શન છે એમાં કરવાનું સાચું હવે બીજું જોઈએ દરેકને ભુવનના ઘર ઉપર પાણી છાંટવાની સૂચના ગેંડાએ આપી હતી નહીં કોણે આપી હતી ગામના સરપંચે એટલે કે સિંહે આપી હતી ગામનો સરપંચ કોણ હતો સિંહ હતો રાઈટ એટલે દરેકના ભુવનના ઘર ઉપર પાણી છાંટવાની સૂચના ગેંડાએ આપી ન હતી એટલે આ વિધાન આ વાક્ય ખોટું છે તો તમારે કરવાનું રોંગ ટીક ઓકે અહીં જો પહેલું અને બીજું પેલામાં સાચું અને બીજામાં ખોટું અહીંયા તમારે બ્રેકેટમાં ટ્રુ અને ફોલ્સ ની નિશાની કરવાની રહેશે ઓકે નંબર 3 કબૂતર હાથમાં કીટલી લઈને પાણી ભરવા ગયો તો કબૂતર હાથમાં કીટલી લઈને પાણી ભરવા ગયો હતો કોઈ બીજા વાસણનો ઉપયોગ કર્યો હતો નહીં એ કીટલી લઈને જ પાણી ભરવા ગયો હતો તળાવ પર તો આ વિધાન સાચું છે આ વાક્ય સાચું છે તો તમારે સાચાની ટ્રુ ની નિશાની કરવાની છે ઓકે નંબર 4 વાઘ બંને હાથમાં જગ લઈને તળાવ તરફ ગયો તો બંને હાથમાં જગ લઈને તળાવ તરફ ગયો તો નહીં એટલે શું હાથમાં લીધું હતું ડોલ લઈને હાથમાં ડોલ લઈને તળાવ તરફ દોડ્યો હતો તો આ વિધાન છે છે ખોટું નંબર 4 ઇઝ રોંગ ઓકે 4 ની સામે તમારે આવી રીતે ફોલ્સ ની નિશાની કરવાની રહેશે નંબર 5 સૌની સાથે સિંહ પણ માટલું લઈને પાણી લેવા ગયો સાચું છે કે ખોટું યસ એ સાચું છે સી સરપંચ હતો ને તમે જોયું હશે છેલ્લે આપણે સ્ટોરીમાં બતાવ્યું હતું કે માટલો લઈને પાણી ભરવા માટે જાય છે એટલે આપણે કીધું ખબર છે કે ગમે તેવું નાનું મોટા હોય તો જંગલમાં ગમે ત્યારે ક્યાંય જરૂર પડે તો આપણે એકબીજાની મદદ કરવી જોઈએ તો આ વિધાન સાચું છે નંબર 5 સામે જે બ્રેકેટ છે એની સામે તમારે ટીક રાઈટ ટીક માર્ક કરવાનું રહેશે આ જો આપણો નંબર 5 હતું સૌની સાથે સિંહ પણ માટલું લઈને પાણી લેવા ગયો તો બાળકો તમારે એની સામે સાચાની નિશાની કરવાની રહેશે કારણ કે આ વાક્ય સાચું છે નંબર 4 જુઓ સસલું થાળી લઈને આગ ઉપર પાણી છાંટવા લાગ્યો કારણ કે આપણે વાર્તામાં જોયું હતું કે જેના ઘરમાં જે વાસણ હોય એ વાસણ લઈને લોકો ગામ તળાવ તરફ દોડે પાણી લેવા માટે તો સસલું થાળી લઈને આગ ઉપર પાણી છાંટવા લાગ્યું યસ ઇટ્સ ટ્રુ તો તમારે છઠ્ઠાની સામે છઠ્ઠા વિધાનની સામે ટ્રુ ની નિશાની કરવાની રહેશે મતલબ કે સાચાની નિશાની કરવાની રહેશે આવી રીતે જો ઓકે નંબર 6 ઇઝ રાઈટ નંબર 7 ટુકડામાં 25 30 હાથી હતા સાચું વિધાન છે તમે મે સ્ટોરીમાં વાંચ્યું હતું કે 25 30 હાથી હતા ટોળામાં છે કે જ્યારે ભુવનના ઘર ઉપર આગ ઉપર પાણી છાંટે છે ત્યારે પાણી છાંટવા માટે જે હાથી આવે છે એમાં 25 30 હાથી હતા તે અહીં 10 12 હતા રાઈટ એટલે આ વિધાન છે ખોટું તો તમારે નંબર 7 વાક્ય આપેલું છે એની સામે બ્રેકેટમાં તમારે રોંગ ટીક માર્ક કરવાનો રહેશે નંબર 8 બસ છેવટે ઘુવડના ઘરમાં લાગેલી આગ ઓલવાઈ ગઈ તો આપણે સ્ટોરીના એન્ડમાં જોયું હતું વાર્તાના અંતમાં આપણે જોયું હતું જે ઘુવડના ઘરમાં આગ લાગી હતી આ ગામવાળાના સતત પ્રયાસોથી દરેક પશુ અને પક્ષીના પ્રયાસોથી આગ ઓલવાઈ ગઈ હતી રાઈટ તો છેલ્લે બ્રેકેટમાં સાચાની નિશાની કરવાની કારણ કે છેલ્લે બધા 10 12 હાથી આવ્યા હતા અને એ પોતાની સિંધમાં પાણી ભરીને લઈ આવ્યા હતા અને કુવાળા ઘર ઉપર એમને છાંટી દીધું જે બધી જ આગ ઓલવાઈ ગઈ હતી રાઈટ તો નંબર 8 ઉપર તમારે સાચાની નિશાની કરવાની રહેશે વાર્તાના આધારે પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો જો તમે સ્કૂલમાં પ્રેઝન્ટ હો તો ઓબ્વિયસલી તમારે મૌખિક ઉત્તર દેવાના છે બોલીને મૌખિક એટલે બોલીને આપ આન્સર કરવા પણ તમે અત્યારે નાના નાના છે તમારે અહીં સામે લખવાના રહેશે ન સમય તો અહીંયા પણ લખવાના રહેશે ઓકે ઘણી બધી જગ્યા છે તમે લખી શકો ઓન ધ બેસિસ ઓફ ધ સ્ટોરી આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન ઓન્લી તો તમારે સ્ટોરી ઉપર કયા ક્વેશ્ચનના આન્સર કરવાના રહેશે આઈ હોપ કે તમે ફિલ અપ કર્યું હશે તમારે તમારી વર્કબુકમાં બધું ફિલ અપ કરવાનું છે અને એ જ તમારું હોમવર્ક રહેશે ઓકે એક્સરસાઇઝ નંબર 1 અને એક્સરસાઇઝ નંબર 2 1 અને 2 લેટ્સ સી નંબર
પ્રશ્ન નંબર 3 કોણ સૌથી આગળ છે તો કોણ સૌથી આગળ તો સ્ટુડન્ટ તો સ્ટુડન્ટ કોણ સૌથી આગળ છે તો જો અહીં આપણે ટેક્સ્ટ નો ઉપયોગ કરશું આપણે એની જોઈ સ્ટોરીમાં ચિત્ર આપેલ છે જો વાઘ સૌથી આગળ છે કારણ કે વાઘના હાથમાં બંને ડોલ હતી આ રહી બંને ડોલ વાઘની પાછળ કોણ છે ખિસકોલી તમે જોયું હશે આપણે વાત કે ખિસકોલી તો એના માથા ઉપર કપેલી લઈને જાતી હતી રાઈટ ખિસકોલીના માથા ઉપર વાટકી લઈને જાતી હતી તો વાઘની પાછળ છે ખિસકોલી ખિસકોલીની પાછળ છે કાગડો જેના હાથમાં કુકર છે ખિસકોલીના માથે છે વાટકી અને વાઘના હાથમાં છે બે ડોલ તો સૌથી આગળ કોણ થઈ જો તો વાઘ છે રાઈટ તો આપણે લખવાનું વાઘના વાઘ સૌથી આગળ છે તમે ખાલી વાઘ લખી શકો છો ઠીક છે વાઘ કોણ સૌથી આગળ છે વાઘ સૌથી આગળ છે નંબર 2 વાઘની પાછળ કોણ છે શિયાળની પાછળ પણ શિયાળ આપણે સ્ટોરીમાં ક્યાંય આપેલું નથી તો તમારે ઇરેઝ કરીને સામે લખવાનું રહેશે વાઘ વાઘની પાછળ કોણ હતું આપણે હમણાં જ વાત કરી ખિસકોલી એટલે કે સ્ક્વિરલ ઓકે કે જેને માથા ઉપર વાટકી લઈને જાતી હતી જો હા વાઘ તો વાઘની પાછળ હતી ખિસકોલી વાઘની પાછળ કોણ છે ખિસકોલી નંબર 3 સૌથી વધારે પાણી કોણ લાવ્યું હશે તો કોણ પાણી લાવ્યું હશે ખિસકોલીને આપણે બનાવી હતી વાટકી પછી છે કાગડાના હાથમાં હતું કુકર બરાબર સસલાના હાથમાં હતી થાળી સિંહના હાથમાં એક માટલું હતું પણ વાઘના હાથમાં બે ડોલ હતું તો કોનામાં સૌથી વધારે પાણી સમાય વાઘના વાસણમાં રાઈટ વાઘના વાસણમાં વધારે પાણી સમાય તેથી આપણે જવાબમાં લખશું વાઘ વધારે પાણી કોણ લાવશું વાઘ વધારે પાણી લાવ્યો હશે વાઘની પાછળ હતી નંબર 4 ચિત્ર પૈકીના કયા વાસણના નામ તમને આવડે છે આપણે ચિત્રમાં જોયું સ્ટોરીમાં જે વાસણના નામ આવડે કહો એ જ તમારે લખવાના છે બીજા કોઈ વાસણના નામ લખવાના જરૂર નથી તો આપણે જોયું હતું તપેલી ખિસકોલીના માથા ઉપર તપેલી હતી વાઘ ડોલ લઈને સાથે પાણી ભરવા ગયો હતો માટલું સિંહ માટલાનો ઉપયોગ કર્યો હતો અને ચકલીએ ઉપયોગ કર્યો હતો ચમચીનો તમે બીજાનો પણ જેને ઉપયોગ કર્યો હોય એનો લખી શકો છો જેમ કે ડોલ માટલું ચમચી તપેલી અને કુકર કાગડાના હાથમાં કુકર હતો ઓકે આવા તમે વાસણના નામ લખી શકો છો સૌથી ઓછું પાણી કોના વાસણમાં હશે તો સ્ટુડન્ટ તમને શું લાગે છે તો કોના વાસણમાં સૌથી ઓછું પાણી સમાયું હશે તો આપણો જવાબ આવશે ચકલી ચકલીના વાસણમાં સૌથી ઓછું પાણી હશે ચકલીના વાસણમાં સૌથી ઓછું પાણી હશે હાથી એક સુંઢ માંથી
चकली ये ऊपर उड़ती उड़ती आवे तो चकली ने चास में चमची हती तो ऊपर थी नाखी छे अने छे कबूतर एक किटली लेने आव्यो तो याद छे कबूतर किटली में पानी भरीने लाव्यो हतो तो कबूतर ऊपर थी किटली नो पानी किटली ना पानी थी घर पर पानी छाटी छे तमे कई वार सामे ने आ बोलावा छो तो तमने जे मोको दीतो હોય તમને એવું કીધું હોય કે તમે કયું ભાષાને આગ લગાવી શકો છો તો તમે કયું ભાષા પસંદ કરો તમે તમારી રીતે નામ લખી શકો છો અને જો આપણે બધું પાણી જ લઈ જવું હોય તો આપણે લખી શકી ડોલ અને માટલું લઈએ ઓકે પાણી લગાવવા જઈ શકીએ આગ લગાવવા સોરી ડોલ અને માટલું લઈને આગ લગાવવા ओके आ आंसर તમારે લખવાના છે પ્રશ્નોની સામે જેમ મે લખેલા છે એમ તમે સામે લખી શકો છો ઓકે જો નો સમય તો શોર્ટ ફોર્મમાં લખી દેવાનું કોઈ પણ નામ લખી દેવાનું જો અહીં બાળક હતું તો પેલી ડોલ માટલું ચમચી તો તમે નામ ખાલી લખી શકો ચકલીના ભાષણમાં ઓકે Turn your page. Number 32. Page number 32. यानी 32. तगड़े बगड़े 32. वातना प्राणियों ने तेरना वासन साथे जोड़. Match the animals in the story with their utensils. Okay? Pencils. चलो चकली कौन सी साथे? चकली ना चाच मसूर तू चमची. तो चकली ने चमची साथे जोड़वाने रहे से. બીજો છે કાગડો કાગડાને કુકર સાથે તમારે જોડવાનો રહેશે કારણ કે કુકર લઈને પાણી ભરવા ગયો હતો કબૂતર જે કિટલી લઈને પાણી ભરવા ગયું હતું તો તેને કિટલી સાથે જોડવાનું રહેશે પછી છે વાઘ જે ડોલ લઈને પાણી ભરવા ગયું હતું બરાબર બે ડોલ લઈને પાણી ભરવા ગયો હતો વાઘ આપણે ચિત્રમાં જોયું તો તમારે અહીંયા સાથે જોડવાનું રહેશે પછી છે ખિસકોલી ખિસકોલી વાટકી લઈને પાણી ભરવા ગઈ હતી તો તમારે વાટકી સાથે એને મેચ કરવાની રહેશે તમારે જોડકા જોડવાના છે કે કયું પ્રાણી કયું વાસણ લઈને પાણી ભરવા ગયું હતું રાઈટ તો નંબર 2 માં જો ખિસકોલીનું ચિત્ર આપેલું છે અને અહીં વાટકીનું ચિત્ર આપેલું છે તમારે ખિસકોલીને વાટકી સાથે જોડવાની રહેશે આવી રીતે વાઘ છે વાઘ કયું વાસણ લઈને પાણી ભરવા ગયું હતું જેમ આપણે આગળ રિપીટ કર્યું એવી રીતે વાઘ માટલું લઈને પાણી ભરવા ગયો હતો સોરી સી ઈટ મીન્સ લાયન લાયન માટલું લઈને પાણી ભરવા ગયો હતો તળાવ તરફ તો સિંહ છે એને માટલા સાથે જોડવાનું રહેશે નંબર 3 છે સસલું સસલું કયું વાસણ લઈને પાણી ભરવા ગયો હતો તપેલી લઈને રાઈટ સોરી થાળી લઈને તો સસલાને થાળી સાથે જોડવાનું રહેશે પછી છે હરણ હરણ કયું પાત્ર લઈને કયું વાસણ લઈને તળાવ તરફ દોડ્યું હતું તો હરણમાં આવશે તપેલી તો હરણને તપેલી સાથે તમારે જોડવાનું રહેશે ઓકે આવી રીતે ફક્ત જોડકા જોડવાના છે ઓકે સ્ટુડન્ટ તો તમારે પેજ નંબર 30 31 અને 32 ઉપર જે એક્સરસાઇઝ છે એને ફિલ અપ કરવાની રહેશે અને આ જ તમારું હોમવર્ક રહેશે પેજ નંબર 30 31 અને 32